હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નીરવ એન્ડ યુ આર વોચિંગ ઇંગ્લિશ વિથ નીરવ. આપણે લાસ્ટ વિડીયોની અંદર વર્બ્સની ટાઈપ્સ અને ફોર્મ્સને સમજ્યા. હવે આપણે સેન્ટેન્સ જે ચાર પ્રકારના હોય છે એને સમજીએ. સેન્ટેન્સ એટલે વાક્ય, બરોબર, જે શબ્દોનો એક સમૂહ મળે અને શબ્દોમાંથી કંઈક અર્થ નીકળતો એવા શબ્દોને આપણે, જે સમૂહ હોય એને આપણે વાક્ય કહીએ. કોઈ રેન્ડમલી શબ્દો બોલ્યા કરીએ આપણે તો એનાથી વાક્ય બને નહીં, પણ વાક્ય માટે શું જોઈએ તો કે એક સ્પેસિફિક સિક્વન્સમાં શબ્દો જોઈએ, કે એક ચોક્કસ જ બંધ બેસતા ક્રમમાં. દાખલા તરીકે હું બોલે જાઉં કે ગાય, ક્રિકેટ, રમવું, ચરવું, ખાવું, તો આ જે છે શબ્દો એનાથી કોઈ વાક્ય બનતું નથી. પરંતુ હું એમ કહું કે હું ક્રિકેટ રમું છું, તો અહીંયા જે શબ્દો મળ્યા એનાથી એક પ્રોપર વાક્ય બને. હવે આ વાક્યો છે એના પ્રકારો પણ હોય, બરોબર, કે આ પ્રકારે બોલીએ તો એનો વાક્યનો પ્રકાર બદલી જાય, એ જ રીતે બીજી રીતે બોલીએ તો એનો પ્રકાર બદલી જાય. પ્રકારો ક્યાં ક્યાં છે તો કે મેઇન 4 પ્રકાર છે. પેલો જે પ્રકાર છે એને આપણે ડિક્લેરેટિવ સેન્ટેન્સ કહીએ. ડિક્લેરેટિવ એટલે વિધાન, બરોબર, કંઈ ડિક્લેર કરવું. તો ડિક્લેરેટિવ સેન્ટેન્સ છે એને કહીએ વિધાન વાક્ય. એની પછી આવે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે આજ્ઞાર્થ વાક્ય. એની અંદર આપણે આજ્ઞા આપીએ, બરોબર, આજ્ઞા આપવાનો ભાવ હોય છે વાક્યમાં, એને કહેવાય આજ્ઞાર્થ વાક્ય, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. એના પછી આવે ઇન્ટેરોગેટિવ સેન્ટેન્સ, એટલે કે પ્રશ્ન પૂછનાર, બરોબર, પ્રશ્ન પૂછવાનું જે વાક્ય હોય પ્રશ્નાર્થ, એને આપણે કહીએ ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સનું ગુજરાતી થાય પ્રશ્નાર્થ વાક્ય. અને ચોથું આવે એક્સક્લેમેટરી સેન્ટેન્સ. એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે ઉદ્ગાર વાક્ય, બરોબર, જેની અંદર ફક્ત લાગણીને લીધે કોઈ ઉદ્ગારનો ભાવ જન્મતો હોય એવા વાક્યને કહેવાય એક્સક્લેમેટરી સેન્ટેન્સ. આ ચારેય ટાઈપ્સ છે. તમને થોડા દિવસમાં જો ભૂલાઈ જાય એમ હોય તો એક નાનકડું વાક્ય યાદ રાખો, જેનાથી પણ તમને આ ચારેય ટાઈપ્સ યાદ રહી જાય. કે આઈ ડાય, ડાયનો સ્પેલિંગ DIE, બરોબર ને, આઈ ડાય છે, એને ચારેય અક્ષરોથી આપણે એક એક વાક્યનો પ્રકાર યાદ રાખીએ. કે આઈ એટલે ઇમ્પેરેટિવ થઈ જાય, ડાયમાંથી ડી લઈએ એટલે ડિક્લેરેટિવ, ઈ લઈએ એટલે એક્સક્લેમેટરી, આઈ લઈએ એટલે ઇન્ટ્રોગેટિવ, બરોબર. તો ઇન્ટ્રોગેટિવ, એક્સક્લેમેટરી, ઇમ્પેરેટિવ અને ડિક્લેરેટિવ, આ ચારેય ટાઈપ્સ છે, આપણને ઇઝીલી યાદ રહી જાય. ખાલી એક વાક્યના પ્રકારે કેટલાય તો કે આઈ ડાય, આટલું જ વાક્ય છે, આ ચારેયના એક એક શબ્દો ઉપરથી બની જાય. હવે આપણે આજના વિડીયોની અંદર ફક્ત ડિક્લેરેટિવ સેન્ટેન્સની ચર્ચા કરીશું, બરોબર. ડિક્લેરેટિવ સેન્ટેન્સ કોને કહેવાય, એની અંદર શું શું આવી શકે એ આપણે સમજીએ. તો ડિક્લેરેટિવ સેન્ટેન્સ એટલે બેસિકલી વિધાન વાક્ય, કે જેની અંદર કોઈ પણ વિધાન ઉચ્ચારવામાં આવે, એની અંદર આપણે ભાવ વ્યક્ત કરી શકીએ, બધું કરી શકીએ, પણ પ્રશ્ન ન પૂછતા હોય, બરોબર, આજ્ઞા ન આપતા હોય સામેવાળાને, અથવા તો ઉદ્ગારનો ભાવ ન હોય, એવું વાક્ય જે હોય એને આપણે વિધાન વાક્ય કહી શકીએ. તો વિધાન વાક્યને આપણે સમજીએ કે વિધાન વાક્યની પણ 2 ટાઈપ્સ હોઈ શકે. એક છે પોઝિટિવ અને બીજું છે નેગેટિવ. પોઝિટિવ એટલે હકાર વાક્ય, બરોબર, અને નેગેટિવ એટલે નકાર. હું કોઈ પણ વિધાન હકારમાં પણ બોલી શકું ને નકારમાં પણ બોલી શકું. દાખલા તરીકે હું એમ કહું કે હું રમું છું, બરોબર, તો આ હકાર છે. હું રમતો નથી તો આ નકાર છે, બરોબર. રમવાની ક્રિયા જ્યાં થાય છે હકારમાં જવાબ છે, એમાં હકાર વાક્ય એટલે પોઝિટિવ સેન્ટેન્સ થયું. જ્યાં નથી થતી ત્યાં આપણે નકાર વાક્ય કહીએ, એને નેગેટિવ સેન્ટેન્સ કહેવાય. તો આ વાક્યો છે એની સેન્ટેન્સ પેટર્ન હોય, એક ફિક્સ સેન્ટેન્સ પેટર્નની અંદર કોઈ પણ વાક્ય બનતું હોય. એ પેટર્ન શું છે તો કે હકાર વાક્યની અંદર સૌ પહેલા આવે સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે કર્તા. એની પછી આવે વર્બ. વર્બ એટલે ક્રિયાપદ, બરોબર. અને એની પછી આવે ઓબ્જેક્ટ અથવા તો કોમ્પ્લિમેન્ટ. ઓબ્જેક્ટ એટલે થાય કર્મ, કોમ્પ્લિમેન્ટ છે એને આપણે આવી રીતે કહી શકીએ કે કોઈ કર્તા વિશે કંઈક કહેવામાં આવે, કર્તાની વિશે કંઈક ગુણ એનો દર્શાવે, અથવા તો ક્રિયાપદ વિશે કંઈક કહેવામાં આવે, એને આપણે કોમ્પ્લિમેન્ટ કહી શકીએ, બરોબર. કોમ્પ્લિમેન્ટ ટુ વર્બ હોઈ શકે, કોમ્પ્લિમેન્ટ ટુ સબ્જેક્ટ. આ ન સમજાયું તો આપણે એને એક્ઝામ્પલ સાથે સમજીએ. કે હું એમ કહું કે આઈ પ્લે ક્રિકેટ, બરોબર. તો આઈ છે કર્તા થઈ ગયું, પ્લે છે ક્રિયાપદ થઈ ગયું વર્બ, અને ક્રિકેટ છે કર્મ થઈ ગયું, બરોબર. શું રમીએ છીએ, ક્રિયાપદને શું પૂછીએ એટલે જવાબમાં જે મળે એને આપણે ઓબ્જેક્ટ કહીએ. તો શું રમીએ છીએ તો કે ક્રિકેટ, તો અહીંયા જવાબ ક્રિકેટ આવ્યો, તો એ થઈ ગયું ઓબ્જેક્ટ. તો અહીંયા તો આપણી પાસે સિમ્પલ વાક્ય છે કે સબ્જેક્ટ, વર્બ ને ઓબ્જેક્ટ છે. આ ડિક્લેરેટિવ સેન્ટેન્સ છે. પણ ઘણીવાર એવું હોય કે ક્રિયાપદને શું પૂછીએ તો આપણને જવાબ ન મળે. કે આપણે એક વાક્ય લઈએ, હી ઇઝ ઓનેસ્ટ, બરોબર, તે પ્રામાણિક છે. અથવા તો રાજેશ ઇઝ ઓનેસ્ટ, રાજેશ પ્રામાણિક છે. તો રાજેશ છે એના વિશે આપણે ઓનેસ્ટ શબ્દ લીધો, બરોબર. ઇઝ છે પણ આપણે છે ઓનેસ્ટ છે એ કોઈ નાઉન નથી, બરોબર, એક વિશેષણ છે, એડજેક્ટિવ છે. એડજેક્ટિવ શું કહેવાય તો આપણે શરૂઆતમાં સમજી ચૂક્યા છે. જો એ બધા વિડીયો ન જોયા તો એ પણ ચેક કરી લેજો. તો રાજેશ ઇઝ ઓનેસ્ટ, તો ઓનેસ્ટ છે એ વિશેષણ છે, રાજેશ વિશે કંઈક આપણે કીધું, તો આને છે કોમ્પ્લિમેન્ટ કહેશું, બરોબર. સબ્જેક્ટ વર્બ, વર્બ છે ઇઝ, અને જે ઓનેસ્ટ છે એ કોમ્પ્લિમેન્ટ છે, બરોબર. હવે એવી રીતે કહીએ રાજેશ પ્લેઝ વેલ, બરોબર, રાજેશ સારી રીતે રમે છે. તો અહીંયા રાજેશ છે એની પછી આપણે કીધું પ્લેસ. પ્લેસ એટલે થાય રમવું. રાજેશ છે એટલે આપણે એની સાથે પ્લેસ વાપર્યું, બરોબર. અને પછી વેલ, સારી રીતે રમે છે. રમવું તો છે, રમે તો છે, પણ કેવી રીતે, સારી રીતે. તો વર્બ વિશે કંઈક કીધું, તો વેલ છે એક એડવર્બ છે, બરોબર, એટલે એ બની ગયું કોમ્પ્લિમેન્ટ.
તો જે ઓબ્જેક્ટ હોય અને કોમ્પ્લિમેન્ટ એના વિશે ડિફરન્ટ શું કામ કાઢવું જરૂરી છે? કારણ કે પેસિવ કરવું હોય ત્યારે વાક્યમાં ઓબ્જેક્ટ હોવું જરૂરી છે. કોઈ તમને પેસિવનો પ્રશ્ન પૂછે એક્ઝામમાં કે આ વાક્યનું પેસિવ કરો, હવે તમને સમજાઈ જાય કે વાક્યની અંદર જે કર્મ સ્થાને છે એ કોઈ કોમ્પ્લિમેન્ટ છે, બરોબર, કોઈ વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણ, એડજેક્ટિવ અથવા એડવર્બ છે, તો એનું પેસિવ થશે નહીં, બરોબર. તો પેસિવ ન થાય એવું જે ઓપ્શન હોય એ તમે ટિક કરી શકો જો તમને સમજાઈ જાય કે આ છે તો. નહીંતર આપણે બેઝિક સૂત્ર જે પાકા કર્યા એ પ્રમાણે આપણે પેસિવ કરી નાખીએ. એક્ટિવ પેસિવ આપણે હજી ભવિષ્યમાં શીખીશું, અત્યાર પૂરતું ખાલી સમજાવવા માટે કહું છું. તો આ જે છે કોમ્પ્લિમેન્ટ અને ઓબ્જેક્ટ એ માટે અલગ અલગ તારવવા જરૂરી છે. હવે આપણે પોઝિટિવ સેન્ટેન્સ સમજી લીધા, હવે આપણે નેગેટિવ સેન્ટેન્સ તરફ જઈએ. તો રાજેશ પ્લેઝ વેલ, બરોબર. હવે આપણે એમ કહેવું કે રાજેશ સારું નથી રમતો, તો એના માટેની સેન્ટેન્સ પેટર્ન શું છે નેગેટિવ સેન્ટેન્સની? તો કે પહેલા તો આવશે સબ્જેક્ટ વાક્યમાં. ડિક્લેરેટિવ સેન્ટેન્સ નેગેટિવ કઈ રીતે બને? તો કે સબ્જેક્ટ, પછી આવે હેલ્પિંગ વર્બ. હેલ્પિંગ વર્બ એટલે શું? આપણે લાસ્ટ વિડીયોમાં મેન્શન કર્યું કે ડુ, ડઝ, ડીડ આ બધા છે હેલ્પિંગ વર્બ છે, કાળ પ્રમાણે યુઝ થાય. ડુ ને ડઝ છે વર્તમાન કાળમાં યુઝ થાય, ડીડ છે ભૂતકાળની અંદર યુઝ થાય. પછી હેલ્પિંગ વર્બ આવી જાય, એના પછી આવે નોટ, બરોબર. NOT, નોટ એટલે નહીં, તો નકાર માટે નોટ આવે. પછી આવે રૂટ વર્બ એટલે કે મૂળ ક્રિયાપદ, બરોબર, કાંઈ પણ SKES લાગ્યા વગરનું. અને પછી આવે જે ઓબ્જેક્ટ અથવા કોમ્પ્લિમેન્ટ જે પણ હોય એ. તો રાજેશ પ્લેસ વેલ એનું નેગેટિવ કરવું હોય તો રાજેશ પછી વર્તમાન કાળનું હેલ્પિંગ વર્બ. તો વર્તમાન કાળના હેલ્પિંગ વર્બ બે છે, ડુ અથવા ડઝ. તો આપણે અહીંયા કેવું વાપરવું? તો કે ડઝ છે ત્રીજા પુરુષ એક વચન માટે વપરાશે, ડુ છે એ બાકીના બધા માટે. તો રાજેશ છે ત્રીજો પુરુષ એક વચન છે કારણ કે એક નામ છે, બરોબર, કોઈ ત્રીજા વ્યક્તિનું, તો એને ત્રીજા પુરુષ એક વચન વ્યક્તિ તરીકે ગણી શકીએ. તો એની સાથે આપણે ડઝ વાપરશું, રાજેશ ડઝ. પછી આપણે નોટ વાપરશું કારણ કે નકાર વાક્યમાં ફરજિયાત છે. ડઝ નોટ પછી રૂટ વર્બ મૂળ ક્રિયાપદ, પ્લે, બરોબર. અને પછી આવશે ઓબ્જેક્ટ અથવા કોમ્પ્લિમેન્ટ જે પણ હતું એ. તો કે ડઝ નોટ પ્લે વેલ, રાજેશ ડઝ નોટ પ્લે વેલ. આ થઈ ગયું નેગેટિવ સેન્ટેન્સ. હજી એક આપણે પોઝિટિવ અને નેગેટિવ સેન્ટેન્સ બનાવીએ. પોઝિટિવ સેન્ટેન્સ એમ કહીએ કે નરેશ ઇઝ અ ખો-ખો પ્લેયર. તો નરેશ છે, પછી ઇઝ છે, નરેશ સબ્જેક્ટ છે, ઇઝ ક્રિયાપદ છે, અને અ ખો-ખો પ્લેયર એ એક નાઉન છે, બરોબર. ખો-ખો પ્લેયર છે એક નાઉન છે, તો એને ઓબ્જેક્ટ તરીકે ગણી શકીએ. તો સબ્જેક્ટ વર્બ ને ઓબ્જેક્ટ આવી ગયું, નરેશ ઇઝ અ ખો-ખો પ્લેયર. હવે આપણે બીજું વાક્ય એને નકારમાં કંઈક કેવું હોય કે તે વિડીયો ગેમ રમતો નથી, બરોબર. એ ખો-ખો પ્લેયર છે એટલે મોબાઈલની ગેમ અથવા વિડીયો ગેમ રમતો નથી એમ કેવું છે. તો આપણે કહેશું કે નરેશ પછી ડુ કે ડઝ વાપરવું પડશે કારણ કે રમતો નથી, વર્તમાનમાં જ કહેવાનું છે, ભૂતકાળમાં અથવા ભવિષ્યમાં નહીં. તો ડુ કે ડઝ છે સહાયક ક્રિયાપદ હેલ્પિંગ વર્બ તરીકે આવશે. તો નરેશ ડઝ આવશે કારણ કે નરેશ પણ ત્રીજો પુરુષ એક વચન નામ છે. ડઝ પછી નોટ ફરજિયાત આવશે, નકાર છે. ડઝ નોટ પછી આવશે પ્લે, અને છેલ્લે આવશે નાઉન અથવા કોમ્પ્લિમેન્ટ જે પણ આપણી પાસે હતું એ. તો ડઝ નોટ પ્લે વિડીયો ગેમ્સ, બરોબર, વિડીયો ગેમ્સ એ રમતો નથી. તો આ પોઝિટિવ અને નેગેટિવ સેન્ટેન્સ થયા. તો આ વિધાન વાક્યો બેઝિકલી કોઈ પણ સાદા વાક્યો તમારે કોઈ પણ બનાવવા એના માટે આપણે આ જે ડિક્લેરેટિવ સેન્ટેન્સ છે એનો યુઝ થઈ શકે, બરોબર. આ બેઝિકલી ડિક્લેરેટિવ સેન્ટેન્સના અમુક રૂલ હતા કે એનું પોઝિટિવ રૂપમાં વાક્ય રચના શું હોય, નેગેટિવ જ્યારે હોય ત્યારે એની વાક્ય રચના શું હોય. So that is it for the video guys. If you really like my content, you can like, share and subscribe to this channel. Thank you.